હેલો ફ્રેન્ડ્સ, માય નેમ ઇઝ ક્યુર જોશી. મને પામીને કદાચ તને કોઈ ખાસ અહેસાસ નહીં થયો હોય, પણ એક દિવસ મને ખોવાનો ગમ તને જરૂર તડપાવશે. તારા વગર એકલા ચાલવાની કોશિશ તો કરું છું, છતાંય ઠોકર વાગે છે ત્યારે તારો હાથ શોધું છું. મારા પ્રેમની સજા જો આપી ચૂક્યા હો તો મારો હાલ પણ ના પૂછીશ. પછી જો હું બેગુનાહ નીકળ્યો તો તને બહુ જ અફસોસ થશે. આઈ મિસ યુ. જે સાચો પ્રેમ કરે છે તેને ક્યારે પણ પ્રેમ મળતો નથી, અને જે લોકો ફક્ત ટાઈમ પાસ માટે પ્રેમ કરે છે તેમની જોડી હંમેશાની બાબતમાં પ્રેમની બાબતમાં હંમેશા ભરેલી રહે છે. રોજ સાફ રાખું છું મારા દિલને. મને શું ખબર હતી કે આ દુનિયામાં દિલની નહીં પણ ચહેરાની કિંમત વધારે છે. તમે પણ કરી લો કોઈ સાથે મોહબ્બત. તમે પણ જાણી જશો કે હસવાનું કેમ ભૂલી ગયા. બહુ અજીબ છે જિંદગીના રસ્તા. અજાણે મૂડ પર કોઈ દોસ્ત બની જાય છે, મળવાની ખુશી આપે છે, અને ખુશી આપે કે ના આપે પણ છૂટા પડવાનો ગમ તો જરૂર આપે છે. દિલના દર્દને છુપાવવું કેટલું મુશ્કેલ છે. વિખરાઈ ગયા પછી હસવું કેટલું મુશ્કેલ છે. મુશ્કેલ તો ત્યારે પડે છે જ્યારે કોઈ સાથે દૂર જવું અને એકલા પાછું આવવું પડે છે. તારા ચાહનારાના લિસ્ટમાં કદાચ હું સૌથી ઉપર હતો, પણ જ્યારે પૈસાની વાત આવી ત્યારે પૈસાની રેસમાંથી હું બહુ જ દૂર ફેંકાઈ ગયો. આઈ મિસ યુ છે. એ કહે છે કે તું સાવ પાગલની જેમ મને પ્રેમ કરે છે. એને ક્યાં ખબર હતી દોસ્તો કે આ પાગલનો પ્રેમ તને બહુ જ યાદ આવશે, જ્યારે આ દુનિયામાં હસાવા કરતાં રડવાવાળાના વધારે વાળા હોય છે. જ્યારે કોઈ સપનું અધૂરું રહી જાય છે ત્યારે દિલનું દર્દ આંસુ બની જાય છે. જે લોકો કહે છે કે અમે છીએ તમારા, એ જ લોકો કહે છે અલવિદા. કોઈને સારું કહેવામાં મજા છે તો કોઈને સાચું કહેવામાં મજા છે, પણ કોઈ કીધા વગર બધું સમજી જાય તેની સાથે આખી લાઈફ રહેવામાં મજા છે. બહુ શોધી તારા જેવી દરેક શહેરમાં. મને શું ખબર હતી તું એક જ છે, અને એ પણ બીજાની. મારા ગયાથી કોઈને કંઈ જ ફરક નથી પડવાનો. બસ એક જ મારી એકલતા ખૂબ જ રડશે, કેમ કે મારો વારો હમસફર ક્યાં ચાલ્યો ગયો. શું ખબર શું કમી છે મારામાં અને શું ખૂબી છે એમનામાં, એ મને અપનાવી નથી શકતી અને હું એને ભૂલાવી નથી શકતો. પ્રેમમાં જો બંને જન્મમાં મીઠો ઝઘડો ક્યારેય ન થયો હોય તો સમજો કે પ્રેમ દિલથી નહીં પણ દિમાગથી કરે છે. આજે મને એક સવાલ પૂછ્યો કે મને આટલો પ્રેમ કરે છે. મેં એને એટલું જ કહ્યું કે જિંદગી કોને પ્યારી નથી હોતી. ફરી એમની યાદ, ફરી એમની આશ, ફરી એમની વાતો. એ દિલ લાગે છે તને બહુ તડપવાનો શોખ થયો લાગે છે. વાત એટલી જ હતી કે તું મને કારણ વગર ગમવા લાગી છે, અને વાત હવે એટલી હદ સુધી છે કે તારા સિવાય હવે કોઈ ગમતું જ નથી. મને દુઃખ એ વાતનું નથી કે તમે મારી લાગણીને દુભાવી. મને દુઃખ એ વાતનું છે કે હવે હું તારા ઉપર ક્યારેય પણ વિશ્વાસ નહીં કરી શકું. આંસુ ત્યારે નથી આવતા જ્યારે આપણને કોઈ ભૂલી જઈએ છીએ. આંસુ તો ત્યારે આવે છે જ્યારે કોઈને આપણે ભૂલી નથી શકતા. કોઈને આપણું જરૂર હોય ત્યારે હું વ્યસ્ત છું એ કહેવું બહુ સહેલું છે, પણ આપણને કોઈની જરૂર હોય અને એ એમ કહે કે હું વ્યસ્ત છું, એ સાંભળવું બહુ અઘરું છે. એમને કરેલો વાયદો કે હું જિંદગી પર સાથ નિભાવીશ તારો, પ્રોમિસ પણ કરેલું, પણ દોસ્તો હું એટલું પણ ના પૂછી શક્યો કે વફા કરીને કે બેવફા કરીને. ખરીદી શકતો હોત તો હું એમના પ્રેમને પણ ખરીદી લેત, પણ શું કરું, પ્રેમની કિંમતથી નહીં પણ કિસ્મતથી મળે છે.
આંસુ ત્યારે નથી આવતા જ્યારે તમે કોઈને ખોઈ બેસો છો. આંસુ તો ત્યારે આવે છે જ્યારે તમે ખુદ ખોઈને પણ બીજાને પામી નથી શકતા. એ હૃદય તે પણ મને કેવો ફસાવ્યો છે. મને જે નથી મારા માટે બન્યા તેને જ મારા માટે બનાવે છે. લાગણીઓનો જમાનો નથી. લોકો કેવા રમી જાય છે. જેને પોતાના માન્યા એ જ જિંદગીભર બીજાને ગમી જાય છે. એ વ્યક્તિ પાસે મને એટલો સ્વાર્થ હતો દોસ્તો કે જ્યારે એ પરેશાન હોય છે ત્યારે મને ઊંઘ નથી આવતી. સાચો પ્રેમ આંસુ જેવો હોય છે. જ્યાં દિલ ઉદાસ થયું ત્યાં આવી પહોંચે છે. તમારી નજીકની વ્યક્તિ જો તમારી પાસે ક્યારેય નહીં રડી હોય તો માનજો કે સંબંધમાં કંઈ ખૂટે છે. કારણ કે હસવાના મોકા તો ઘણા હોય છે પણ રડવાનો ખૂણો એક જ હોય છે. મોહબ્બત એક એવી રમત છે જે શીખી જાય છે એ જ હારી જાય છે. મારી જિંદગીમાં હું ફક્ત 2 કામથી જ નાકામયાબ રહ્યો છું. એક તો એમને પામવાની તમન્ના અને બીજી એમને ભૂલવાની ખ્વાહિશ. આપણે કોઈ માટે ત્યાં સુધી ખાસ છીએ જ્યાં સુધી એમને કોઈ બીજું ના મળી જાય. આખરે એ મળવા માટે રાજી તો થઈ ગઈ. મેં પૂછી જગ્યા તો હસીને કહેવા લાગી કે પાગલ, સપનામાં. કોને કહું મારા દર્દની કહાની? એ માલિક, અહીં સાંભળવાવાળા તો ઘણા છે પણ સમજવાવાળું કોઈ નથી. હું ઘણો બદલાવ લાવ્યો છું હું મારી જાતમાં. એક જ તારી યાદોમાં રહેવાની આદત હજુ ના ગઈ. નાના હતા ત્યારે આપણને જે પસંદ છે તેને મેળવવા માટે બહુ જ રડતા હતા અને આજે મોટા થયા તો એક ખૂણામાં બેસીને રડીએ છીએ જે પસંદ છે તેને ભૂલવા માટે. આવું કેમ? થેન્ક યુ ઓલ ઓફ યુ. લવ યુ ઓલ માય ફ્રેન્ડ્સ. થેન્ક યુ સો મચ.